नमस्कार, निर्माण न्यूज में आपનું સ્વાગત છે. આપની સાથે હું છું ખુશ્બુ. સમાચારની શરૂઆત કરીશું હેડલાઇન્સ થી. નાણામંત્રી નિર્મલા સીતારમણ આજે રજૂ કરી શકે છે 20 લાખ કરોડના પેકેજની બ્લુપ્રિન્ટ. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં નવા 362 કેસ. કોરોના દર્દીઓનો આંકડો 8904 પહોંચ્યો. અમદાવાદમાં નવા 267 કેસ નોંધાયા. સુરેન્દ્રનગરના ધાંગધ્રા જેલમાંથી 5 આરોપીઓ એકસાથે ફરાર. બેરેકનું તાળું તોડી દિવાલ કૂદી ફરાર. વિગતવાર સમાચારોની વાત કરીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રજોગ સંબોધન કરતા દેશને કોરોના સંકટમાંથી બહાર લાવવા માટે 20 લાખ કરોડ રૂપિયાના આર્થિક પેકેજની જાહેરાત કરી છે, જે ભારતની જીડીપીના 10% જેટલું મોટું પેકેજ છે. ત્યારે આ પેકેજને લઈને દેશને નવી ગતિ મળશે. આ પેકેજથી કુટીર ઉદ્યોગ, ગૃહ ઉદ્યોગ અને દેશના શ્રમિકોને પણ લાભ મળશે. ત્યારે આ પેકેજની જાહેરાત નાણામંત્રી કરશે, જ્યારે લોકડાઉન 4ની જાહેરાત પણ 18 મે પહેલા કરવામાં આવશે. હાલમાં સરકારને कोरोना संकट से जुड़ी जो आर्थिक घोषणाएं की थी, जो रिजर्व बैंक के फैसले थे, और आज जिस आर्थिक पैकेज का ऐलान हो रहा है, उसे जोड़ दें तो ये करीब करीब 20 लाख करोड़ रुपए का है. 20 लाख करोड़ रुपए का है ये पैकेज. भारत की जीडीपी का करीब करीब 10% है. इन सबके जरिए देश के विभिन्न वर्गों को आर्थिक व्यवस्था की कड़ियों को 20 लाख करोड़ रुपए का संबल मिलेगा, सपोर्ट मिलेगा. 20 लाख करोड़ रुपए का यह पैकेज 2020 में देश की विकास यात्रा को 20 लाख 2020 में आत्मनिर्भर भारत अभियान को एक नई गति देगा. आत्मनिर्भर भारत के संकल्प को सिद्ध करने के लिए इस पैकेज में लैंड, लेबर, लिक्विडिटी और लॉज सभी पर बल दिया गया है. ये आर्थिक पैकेज हमारे कुटीर उद्योग, गृह उद्योग, हमारे लघु मंझोले उद्योग, हमारे एमएसएमई के लिए हैं, जो करोड़ों लोगों की आजीविका का साधन है, जो आत्मनिर्भर भारत के हमारे संकल्प का मजबूत आधार है. ये आर्थिक पैकेज देश के उस श्रमिक के लिए हैं, देश के उस किसान के लिए हैं, जो हर स्थिति, हर मौसम में देशवासियों के लिए दिन रात परिश्रम कर रहा है. ये आर्थिक पैकेज हमारे देश के मध्यम वर्ग के लिए है, जो ईमानदारी से टैक्स देता है, देश के विकास में अपना योगदान देता है. ये आर्थिक पैकेज भारतीय उद्योग जगत के लिए है, जो भारत के आर्थिक सामर्थ्य को बुलंदी देने के लिए संकल्पित है. लॉकडाउन का चौथा चरण, लॉकडाउन 4, पूरी तरह नए रंग रूप वाला होगा, नए नियमों वाला होगा. राज्यों से हमें जो सुझाव मिल रहे हैं, उनके आधार पर लॉकडाउन 4, इससे जुड़ी जानकारी भी आपको 18 मई से पहले दी जाएगी. मुझे पूरा भरोसा है
कि नियमों का पालन करते हुए हम कोरोना से लड़ेंगे भी और आगे भी बढ़ेंगे। राज्य में छेल्ला 24 कलाक में कोरोना 362 नवा केस नोंधाया है। 24 दर्दियों मौत थे, जयरे 466 दर्द डिस्चार्ज थे। अत्यार सुधी में राज्य में कुल 8904 केस नोंधाया है। मृत्यु आंक 537 थयो छे। आ साथ 3246 दर्द साजा थी घरे परत फरिया है। छेल्ला 24 कलाक में 3066 टेस्ट करवामां आव्या छे, जयरे गई काले 2978 टेस्ट कराया है। आम कुल 88 टेस्ट वधु थया छे, 11 मे करता 20 केस वधु पण आव्या छे। चौबीस कलाक में जे टोटल आपणे वात करी हमणा के अत्यार सुधी जे पॉजिटिव दर्दी छे 8904 पॉजिटिव केसेस टोटल आव्या छे। अने एमांथी जे एक्टिव दर्दी जेने आपणे एक्टिव पेशंट्स कहीए एमां 30 एवा लोको छे के जे वेंटिलेटरी केर पर छे, क्रिटिकल छे। अने 5090 एवा लोको छे के जे बिल्कुल स्टेबल छे, रूम एर पर छे अथवा सामान्य ऑक्सिजन पर छे। अने जे टेस्टिंग अत्यार सुधीनी आपणे टोटल फिगर जोईए तो 119537 119537 जेटला टेस्ट आपणे कर्या छे, जे आपणे सारवार दरमियान जेटला लोकोनुं दुखद मृत्यु थयुं छे એમાં 4 એવા લોકો છે કે જેમનું મૂળ મૃત્યુનું કારણ COVID-2019નું સંક્રમણ છે એવું કહી શકીએ। પ્રાથમિક પ્રાઇમરી કોઝ ઓફ ડેથ કોવિડ હતું। અને 20 એવા લોકો છે કે જેમને પહેલેથી અન્ય ગંભીર બીમારી જેને આપણે કો મોર્બિડ કન્ડિશન્સ કહીએ પહેલેથી હતું અને સાથે આ કોવિડના સંક્રમણ પણ થવાથી એમનું દુઃખદ અવસાન થયું છે। 0.5% એટલે ભારતનું જે છે ઇન્ડિયાના એવરેજ કરતાં પણ આપણું રિકવરી ટકા એકદમ આપણે જોઈએ છે। અને પોતાની આપણી પોતાની જાત સાથે ગુજરાતનું જ આપણે કમ્પેરિઝન કરીએ તો દેર ઇઝ અ વેરી સ્ટીપ ઇન્ક્રીઝ, સરસ એમાં એક વધારો થયો છે। આપણે જોઈ શકીએ કે ડિસ્ચાર્જ જે છે સારા સંખ્યામાં થઈ રહ્યા છે, એનો અર્થ છે કે લોકો જે સમયસર રિપોર્ટ કરે છે, એમને કંઈ પ્રોબ્લેમ હોય સારવાર લે છે, બિલકુલ સાજા થઈને પાછા જાય છે। રાજ્યમાં લોકડાઉનની વચ્ચે રૂપાણી સરકારને મોટો ઝટકો લાગ્યો છે। ગુજરાત હાઈકોર્ટે 2017 વિધાનસભા ચૂંટણીમાં ધોળકા વિધાનસભા બેઠક પર શિક્ષણ પ્રધાન ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની જીતને પડકારતી અરજીની સુનાવણી કરતા હાઈકોર્ટે ધોળકા વિધાનસભા બેઠક પરની ચૂંટણી રદ કરી છે। ગુજરાતના શિક્ષણ પ્રધાન અને રાજ્યની ભાજપ સરકારને હાઈકોર્ટે મોટો ઝટકો આપ્યો છે। 2017માં યોજાયેલી ગુજરાત વિધાનસભાની ચૂંટણી હાલના રાજ્યના શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ કોંગ્રેસના ઉમેદવારને હરાવી નજીવા મતથી જીત મેળવી હતી। જોકે ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની આ જીતને પડકારતી અરજી હાઈકોર્ટમાં કરવામાં આવી હતી, જેમાં આ ચૂંટણીમાં ગેરરીતિ આચરાઈ હોવાના આક્ષેપ સાથે આ અરજી કરવામાં આવી હતી। ગુજરાત હાઈકોર્ટે ધોળકા બેઠકની 2017ની ચૂંટણી રદ કરી દીધી છે તથા અશ્વિન રાઠોડની તરફેણમાં ચુકાદો આપ્યો છે। શિક્ષણ પ્રધાન ભૂપેન્દ્રસિંહ ચુડાસમાને ઝટકો। 2017 વિધાનસભા ચૂંટણીમાં ધોળકા બેઠકનો વિવાદ। ધોળકા બેઠક પર ભૂપેન્દ્રસિંહ 327 મતે થઈ હતી જીત। ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની જીતને હાઈકોર્ટમાં પડકારાઈ હતી। કોંગ્રેસના ઉમેદવાર અશ્વિન રાઠોડે કરી હતી ફરિયાદ। અરજીમાં મતગણતરીમાં ગેરરીતિ થયાના આરોપો। રિટર્નિંગ ઓફિસરે 429 મતો રદ કર્યાના આરોપો। 2017 વિધાનસભા ચૂંટણીમાં ધોળકા બેઠકના કોંગ્રેસના પરાજિત ઉમેદવાર અશ્વિન રાઠોડે જસ્ટિસ પરેશ ઉપાધ્યાય સમક્ષ રીટ કરી માંગણી કરી છે કે ભૂપેન્દ્રસિંહનો વિજય 327 મતની સરસાઈથી થયો છે અને ચૂંટણી અધિકારીએ બેલેટ પેપરના 429 મત રદ કર્યા હતા। જો આ મત રદ ન થયા હોત તો તેમનો વિજય થયો હતો। આ ઉપરાંત તેમનો આક્ષેપ છે કે તત્કાલીન ચૂંટણી અધિકારી ધવલ જાની દ્વારા મતગણતરીમાં ગેરરીતિ થઈ છે।
આ કેસમાં તમામ પક્ષોએ તેમની રજૂઆતો પૂર્ણ કરી લીધી હોવાથી છેલ્લા કેટલાક સમયથી ચુકાદો અનામત રાખવામાં આવ્યો હતો। આજે એક ઐતિહાસિક ચુકાદામાં નામદાર ગુજરાત હાઈકોર્ટે શ્રી ભૂપેન્દ્ર ચુડાસમાનું ઇલેક્શન જે ધોળકા એસેમ્બલીમાંથી એ જીતેલા રદ કરેલું છે। નામદાર ગુજરાત હાઈકોર્ટે એવા તારણ પર આવેલી છે કે રિટર્નિંગ ઓફિસરે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની બધી મેન્ડેટરી ગાઈડલાઇનનું પાલન નથી કરેલું, પોસ્ટલ બેલેટ ખોટી રીતે રિજેક્ટ કરેલા છે। જે રિજેક્ટ કરેલા પોસ્ટલ બેલેટ છે એની સંખ્યા 429 હતી, જ્યારે વિક્ટરી માર્જિન 327 હતું। રિજેક્ટ કરેલા પોસ્ટલ બેલેટની સંખ્યા વધારે હોય ઇલેક્શન મટીરિયલી અફેક્ટ થાય છે। નામદાર ગુજરાત હાઈકોર્ટે એવું બી ઓબ્ઝર્વ કરેલું છે કે કરપ્ટ પ્રેક્ટિસના આધારે આ ઇલેક્શન રદ કરવું જરૂરી છે। એમાં નામદાર ગુજરાત હાઈકોર્ટે ઓબ્ઝર્વ કરેલું છે કે રિટર્નિંગ ઓફિસર અને જીતેલા ઉમેદવાર શ્રી ચુડાસમા એ બંને હેન્ડ ઇન ગ્લોવ હતા। નામદાર ગુજરાત હાઈકોર્ટે આ ચુકાદો આપ્યા બાદ શ્રી ચુડાસમાના વકીલો દ્વારા સ્ટેની માંગણી કરવામાં આવી, જે નામદાર હાઈકોર્ટે રિજેક્ટ કરી છે। ધોળકા બેઠકની ચૂંટણીમાં થયેલી મતગણતરીને લઈને હાઈકોર્ટે અવલોકન કર્યું હતું, જેમાં 429 વોટ ગેરકાયદે રીતે બાકાત કરાયા હોવાનું હાઈકોર્ટે માન્યું છે। ગુજરાત હાઈકોર્ટે ધોળકા બેઠકની 2017ની ચૂંટણી રદ કરી દીધી છે તથા અશ્વિન રાઠોડની તરફેણમાં ચુકાદો આપ્યો છે। અમારા ભારતીય જનતા પક્ષ માટે આ દુઃખદ સમાચાર છે। અમારા પક્ષના વરિષ્ઠ નેતા, મંત્રીમંડળના વરિષ્ઠ મંત્રી અને જનસંઘથી માંડીને આજ સુધી અમારા પક્ષના લાખો કાર્યકરોના નેતા એવા શ્રી ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા, જેઓ ધોળકા વિધાનસભા ક્ષેત્રમાંથી ચૂંટણી લડ્યા હતા, તેમની સામે હરીફ ઉમેદવાર તરફથી નામદાર હાઈકોર્ટમાં રીટ પિટિશન દાખલ કરવામાં આવેલી, ચૂંટણીની જે મતગણતરી થઈ એ યોગ્ય રીતે નથી થઈ એવી જે આક્ષેપ કરવામાં આવેલો, એ અંગે આજે નામદાર હાઈકોર્ટ દ્વારા જે ચુકાદો આપવામાં આવ્યો છે એ ચુકાદો અમારા સૌ માટે આઘાતજનક છે। માન્ય ભૂપેન્દ્રસિંહજીની ચૂંટણી રદ કરવાનો હુકમ નામદાર હાઈકોર્ટ તરફથી આપવામાં આવ્યો છે, એટલે અમને બધાને એ સમાચાર જાણીને ખૂબ દુઃખ થયું છે। સ્વાભાવિક રીતે જ નામદાર હાઈકોર્ટના ચુકાદા સામે ભૂપેન્દ્રસિંહજી તરફથી તાત્કાલિક કાયદાકીય સલાહ મેળવી અને નામદાર સુપ્રીમ કોર્ટમાં અપીલ કરવા અંગેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને અમને વિશ્વાસ છે કે નામદાર સુપ્રીમ કોર્ટમાં અમને યોગ્ય ન્યાય મળશે। ગુજરાત ભાજપમાંથી એકમાત્ર ભૂપેન્દ્રસિંહ ચુડાસમા એવા અડીખમ યોદ્ધા સાબિત થયા છે કે જેઓ સતત 8 વાર ધોળકાની બેઠક પરથી ચૂંટણી લડ્યા છે। 2017 વિધાનસભામાં ખૂબ જ ટૂંકી સરસાઈથી ભૂપેન્દ્રસિંહ જીત્યા હતા। આરોપો એવા પણ લાગ્યા છે કે આચારસંહિતા હતી ત્યારે ભૂપેન્દ્રસિંહ ચુડાસમાને લાભ કરાવવાના હેતુથી ડેપ્યુટી કલેક્ટર તરીકે ગૌરાંગ પ્રજાપતિના સ્થાને ધવલ જાનીની નિમણૂક કરાઈ હતી। ચૂંટણી પંચના નિયમ અનુસાર ઈવીએમની મત ગણતરી પહેલા બેલેટ પેપરની ગણતરી કરવાની જોગવાઈ છે। ધોળકા બેઠકની મત ગણતરીમાં આ નિયમને બાજુમાં મૂકી ઈવીએમની સીધી મત ગણતરી કરવામાં આવી હતી અને આ મત ગણતરીમાં 429 બેલેટ પેપરની ગણતરી કરવામાં ન આવતા સમગ્ર વિવાદ ઉદ્ભવ્યો હતો। બ્યુરો રિપોર્ટ, નિર્માણ ન્યૂઝ, અમદાવાદ। તરફ સુરેન્દ્રનગરના ધાંગધ્રા જેલમાંથી 5 કેદીઓ એક સાથે ફરાર થયાના સમાચાર સામે આવી રહ્યા છે। બેરેકનું તાળું તોડ્યા બાદ દિવાલ કૂદીને આ તમામ જે આરોપીઓ છે આ એક સાથે ફરાર થઈ ગયા છે। ક્યાંક 5 જેટલા આરોપીઓ એક સાથે જે ફરાર થયા છે તેને લઈને જે કામગીરી છે જેલ પ્રશાસનની તેની સામે પણ સવાલ ઉઠી રહ્યા છે। આજે વહેલી સવારની આ ઘટના છે કે જ્યાં
5 આરોપીઓ એકસાથે ફરાર થઈ ગયા છે ધાંગધ્રા સબજેલની આ ઘટના. વધુ વિગતો માટે અમારા સંવાદદાતા જયદેવ અમારી સાથે જોડાયા છે. જયદેવ, બેરેક તોડીને આજે 5 આરોપીઓ એકસાથે ફરાર થયા છે, સમગ્ર ઘટના શું છે? જી ખુશ્બુ, ચોક્કસથી જણાવી દઉં કે ધાંગધ્રા સબ જેલમાંથી આજે મોડી સવારમાં વહેલા જ તે 5 આરોપીઓ ફરાર થઈ ગયા છે. 3-4 વાગ્યાના આસપાસ આરોપીઓ ફરાર થવાની શક્યતા વધી રહી છે. મળતી માહિતી મુજબ જણાવું તો જેલની દિવાલ કૂદીને આરોપીઓ ફરાર થયા છે. એ આરોપીઓમાંથી 4 આરોપીઓ 302 ના મર્ડરના આરોપીઓ છે અને 1 આરોપી ઘરફોડનો છે. ધાંગધ્રા સિટી પોલીસ, ડીવાયએસપી સ્કોડ તેમજ એલસીબી એસઓજી સહિતનો ખૂબ મોટી પ્રમાણમાં પોલીસ કાફલો જગ્યા સ્થળ ઉપર અને દાખલ દેવામાં આવ્યો છે. જેઓ 5 કેદીઓ એકસાથે સબજેલમાંથી ફરાર થઈ ગયા છે તેને લઈને અત્યારે શું કાર્યવાહી હાથ ધરવામાં આવી છે? શું જેલ પ્રશાસન તરફથી, જેલના અધિકારીઓ તરફથી આ અંગે કોઈ નિવેદન સામે આવ્યું છે? જી ચોક્કસ જણાવી દઉં, અત્યારે જ જિલ્લા પોલીસ વડા સમગ્ર જિલ્લામાં નાકાબંધી રાખી દેવામાં આવી છે અને જિલ્લા પોલીસ વડાએ સબ જેલની મુલાકાત લીધી છે અને આરોપીઓ ફરાર થવામાં કયા કયા કારણો મુખ્ય ગણાવી શકાય તેની ખૂબ ઊંડાણપૂર્વક તપાસ કરી રહ્યા છે. જી જી જયદેવ, આભાર આપનો સમગ્ર માહિતી આપવા બદલ. તો સુરેન્દ્રનગરના ધાંગધ્રા જેલમાંથી 5 આરોપીઓ એકસાથે બેરેકનું તાળું તોડ્યા બાદ દિવાલ કૂદીને ફરાર થઈ ગયા છે. આજે સવારે આ લોકો ફરાર થયા હોય તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. વહેલી સવારની આ ઘટના છે કે જ્યાં 5 આરોપી એકસાથે ફરાર થયા છે અને 5 આરોપી સબજેલમાંથી જ્યારે એકસાથે ફરાર થઈ ગયા છે ત્યારે જેલ પ્રશાસન સામે પણ આ અંગે સવાલો ઊભા થઈ રહ્યા છે. હાલ જે તપાસ છે તે કરવામાં આવી રહી છે, શું કારણો છે અને ક્યાં ચૂક રહી ગઈ સુરક્ષા વ્યવસ્થામાં, ક્યાં 5 કેદીઓ નાસીપાસ થવામાં, ફરાર થવામાં સફળ થયા છે. આજ રોજ ધાંગધ્રા સબજેલમાંથી સવારના આશરે 3:30-4 વાગ્યાની વચ્ચે 5 આરોપીઓ ફરાર થયા, જેમાં દસાડા પોસ્ટે વિસ્તારના કુલ મર્ડરના 4 આરોપી તેમજ 1 ધરપકડ ચોરીના આરોપી એમ કુલ 5 આરોપીઓ ફરાર થયેલ છે. નાનજીભાઈ કાંતિભાઈ દેવી પૂજક, સંતુભાઈ કાંતિભાઈ દેવી પૂજક, સૌજીભાઈ કાંતિભાઈ દેવી પૂજક અને ધરમભાઈ કાંતિભાઈ દેવી પૂજક એમ આ મર્ડરના આરોપીઓ છે. તે ઉપરાંત પ્રકાશ ઉઠે કલ્લુભાઈ દેવી પ્રસાદ નવ ધરપકડ ચોરીના આરોપી છે. આ 5 આરોપીઓ જેલમાંથી તાળું તોડી અને દિવાલ કૂદી અને ભાગી ગયાની હકીકત જાણવા મળે છે. તે માટે માનનીય એસપી સાહેબ દ્વારા જિલ્લાની એલસીબી ટીમ, એસઓજી ટીમ, સ્થાનિક પોલીસ અને આજુબાજુના પોલીસ સ્ટેશનમાં નાકાબંધી આપવામાં આવેલ છે અને જિલ્લા સિવાય પણ બીજા જિલ્લાઓમાં, ગુજરાતમાં પણ નાકાબંધી આપવામાં આવેલ છે અને આ લોકો માટે અલગ અલગ ટીમો બનાવીને હાલ આરોપીની શોધખોળ ચાલુ છે. લોકડાઉનને 50 દિવસ થયા હોવા છતાં શહેરમાં કોરોના કાબૂમાં નથી આવતો. અત્યાર સુધીમાં 6,086 કેસો, મૃત્યુઆંક 400 થયો છે, ત્યારે 1,482 દર્દી સાજા થઈને ઘરે પરત ફર્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું શાકભાજી અને દુકાનો ખોલવા મામલે સૌથી મોટો નિર્ણય જે કરવામાં આવ્યો છે તેમાં 15 મે પછી શાકભાજી, કરિયાણાની દુકાનો અને અનાજ દળવાની ઘંટી શરતોને આધીન ખોલવાનો નિર્ણય કરાયો છે. આ દુકાનો સવારે 8 થી બપોરે 3 વાગ્યા સુધી ખોલી શકાશે. લોકડાઉનના ત્રીજા તબક્કામાં ગુજરાતના અનેક જિલ્લાઓમાં છૂટછાટો આપવામાં આવી છે. રાજકોટ શહેર માટે મહત્વની જાહેરાત કરતા સીએમઓ સચિવ અશ્વિની કુમારે કહ્યું છે કે 14 મેથી રાજકોટમાં ઉદ્યોગોને મંજૂરી આપી દેવાઈ છે, તેથી હવે 14 મેથી રાજકોટમાં ઉદ્યોગો ધમધમતા થઈ જશે. લોકડાઉનમાં ઉદ્યોગોને ફરી જીવંત કરવા રાજ્ય સરકારે આ નિર્ણય કર્યો છે. રાજકોટમાં કન્ટેનમેન્ટ ઝોન સિવાયના વિસ્તારમાં ઇન્ડસ્ટ્રીઝ ચાલુ કરી શકાશે. રાજકોટ અગાઉથી જ એનો સમાવેશ ઓરેન્જ ઝોનમાં કરવામાં આવ્યો હતો, પરંતુ 1 અઠવાડિયા સુધી શહેરમાં કોઈ પણ ઉદ્યોગને ચાલુ ન કરવા માટેની સૂચનાઓ રાજ્યકક્ષાએથી જિલ્લા વહીવટીતંત્રને આપવામાં આવી હતી.
છેલ્લા એકાદ અઠવાડિયામાં રાજકોટ શહેરમાં કોઈ નવો કેસ ન નોંધાતા સરકારે આજે નિર્ણય કર્યો છે કે પરમ દિવસ એટલે કે ગુરુવાર 14મી મેના દિવસથી રાજકોટ શહેરમાં પણ ઉદ્યોગ ચાલુ કરવાની મંજૂરી આપવામાં આવશે। જિલ્લા કલેક્ટર ઉદ્યોગોને ચાલુ કરવા માટેની શરતો નક્કી કરીને ઉદ્યોગોને શરૂ કરવાની મંજૂરીઓ જિલ્લા કલેક્ટર કક્ષાએથી આપશે। વિસનગર શહેરમાં વેપારી એસોસિએશન દ્વારા થોડાક દિવસ પહેલા વિસનગરના પ્રાંત અધિકારી સીસી પટેલ, ધારાસભ્ય ઋષિકેશ પટેલ, પાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસર પાસે બજાર ખોલવાની મંજૂરી આપવાની રજૂઆત કરી હતી, જેના પર તંત્ર દ્વારા વિચાર કરીને ડોક્ટર્સના ક્લિનિક અને મેડિકલને સવારે 7 થી સાંજના 7 સુધી ખોલવાની મંજૂરી અપાઈ। તંત્રએ ચાની કેટલી હોટલ અને રેસ્ટોરન્ટ અને પાન પાર્લરને ખોલવાની મંજૂરી આપી નથી। આ સિવાયના તમામ રોજગાર સવારે 7 થી બપોરે 1 સુધી, રવિવાર સિવાયના તમામ દિવસો શરતોને આધીન ખોલવાની છૂટછાટ આપવામાં આવી છે। વિસનગરમાં બજાર ખોલવાની મંજૂરી આપતા જનજીવન રાબેતા મુજબ થવા જઈ રહ્યું છે। ભારત સરકારે જે આ રોગના અનુસંધાનમાં લોકડાઉન કર્યું હતું અને 2 મહિના તકલીફ પડી, પણ હવે જે છૂટછાટો આપી છે નાના મોટા ધંધાઓને, તો હવે થોડું લોકડાઉન હળવું કરીને વેપારીઓ અને બધા ખુશ થયા છે, અને આ રીતે ડિસ્ટન્સિંગનું પાલન કરી અને ધંધા કરે તો કોઈ તકલીફ નહીં પડે, અને અમે બી ડિસ્ટન્સિંગનું પાલન કરાવીએ દુકાન ઉપર અમારી। લોકડાઉન ખુલવાથી લોકોના ધંધા રોજગારમાં થોડી એક સહાનુભૂતિ રહી છે, અને જે આમ જનતા છે એને ખરીદવા માટે જે કંઈ જરૂરિયાત હતી એક સારી બાબત ઊભી થઈ ગઈ છે। આમ બંનેનો સમન્વય સંધાયો છે। કોરોના વાયરસની મહામારીને લઈને વિદેશમાં ફસાયેલા વિદ્યાર્થીઓ માટે તાજેતરમાં જ ભારત સરકાર દ્વારા પરત લાવવાની મંજૂરી આપવામાં આવતા ફિલિપાઇન્સમાં ફસાયેલા ગુજરાતના વિદ્યાર્થીઓને વતન લાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેને પગલે ફિલિપાઇન્સમાં મેડિકલ ક્ષેત્રમાં અભ્યાસ કરતા 11 જેટલા વિદ્યાર્થીઓ અમદાવાદ એરપોર્ટ પર આવી પહોંચ્યા, જ્યાંથી બસ મારફતે તેમને પાટણ લાવવામાં આવ્યા, જ્યાં સરદાર પટેલ જીમખાનાની હોસ્ટેલ ખાતે તેમને 14 દિવસ માટે ક્વોરન્ટાઇન કરવામાં આવ્યા છે। વાયરસે જ્યારે વિશ્વને હચમચાવી નાખ્યું છે, લોકો એના પરિવારથી દૂર જતા રહ્યા છે, એવી જ રીતે જે વિદ્યાર્થીઓ ગુજરાતના વિદેશની અંદર અભ્યાસ કરતા હતા એવા વિદ્યાર્થીઓના વાલીઓની મને ઘણી બધી મૌખિક રજૂઆતો પણ મળેલી, ટેલિફોન રજૂઆતો પણ મળેલી કે જે વિદ્યાર્થીઓ વિદેશમાં અભ્યાસ કરે છે અને એ વાયરસથી ત્રાહિમામ થઈ ગયા છે અને એમને વતન ગુજરાતની અંદર પરત આવવું છે, અને એના માટે મેં મુખ્યમંત્રીશ્રી અને વડાપ્રધાનશ્રી અને ફોરેન મિનિસ્ટ્રીને 2 પત્ર પણ લખેલા। આજે મને જાણવા મળ્યું કે વિદેશથી 1 પ્લેન વિદ્યાર્થીઓને લઈ અને ગુજરાતમાં આવ્યું છે, અને એમાંથી 12 જેટલા વિદ્યાર્થીઓ ને પાટણની અંદર હોસ્ટેલની અંદર ક્વોરન્ટાઇન કરવામાં આવ્યા છે। કોરોનાની મહામારીમાં રોગપ્રતિકારક શક્તિ વધે તે ખૂબ જરૂરી છે, ત્યારે આયુર્વેદિક પદ્ધતિથી રોગપ્રતિકારક શક્તિ વધારવા સાંસદ પૂનમબેન માડમે અનુરોધ કર્યો છે। આ સાથે ગુજરાત આયુર્વેદિક હોસ્પિટલના ફાર્મસી વિભાગના રાજ્યના કૃષિમંત્રી આરસી ફળદુ અને રાજ્યમંત્રી ધર્મેન્દ્રસિંહ જાડેજા અને સાંસદ પૂનમબેન માડમે મુલાકાત કરી હતી અને જણાવ્યું કે ઔષધિઓનો ઉપયોગ કરીને સૌ નાગરિકો ઘરમાં રહે અને સ્વસ્થ રહે, તેમની સાથે અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા। આ સાથે સમાચારોની સમાપ્તિ, રજા આપશો, નમસ્કાર।